जे करिए महत्वना समाचार पर बात करिए ब्रेकिंग न्यूज सामे रहा छे भाजपनी जे चिंतन शिबिर मळी छे तेनो आजे बीजो दिवस अमदावाद खाते मळेली भाजपनी चिंतन शिबिर नो आजे बीजो दिवस बावड़ामां केन्सविले खाते चिंतन शिबिर योजाई छे। आजे आ चिंतन शिबिर नो बीजो दिवस छे। सीआर पाटिलनी अध्यक्षतामां शिबिर योजाई छे। भाजपना कोर कमिटीना सभ्यो पण तेमां उपस्थित रह्या छे। पार्लामेंटरी बोर्डना सभ्यो पण तेमां हाजर रह्या छे। भाजपनी चिंतन शिबिरनो आज बीजो दिवस बे दिवसीय चिंतन शिबिरनुं आयोजन भाजप द्वारा करवामां आव्युं छे, जेमां दिग्गज नेताओ सहित बूथ लेवलना कार्यकर्ताओथी मांडी अने तमाम लोको तेमां उपस्थित रह्या छे अने आवनारी चूंटणी अंगे पण तेमां चर्चा करवामां आवी छे। गईकाले पण बैठक मळी हती। आजे आ चिंतन शिबिरनो बीजो दिवस छे। सीआर पाटिलनी अध्यक्षतामां आ चिंतन शिबिर योजाई छे। खाते चिंतन शिबिर योजाई छे। सीआर पाटिलनी अध्यक्षतामां चिंतन शिबिर योजाई छे। आजे चिंतन शिबिरनो बीजो दिवस पार्लामेंटरी बोर्डना सभ्यो पण हाजर रह्या हता। भाजपनी चिंतन शिबिरनो आजे बीजो दिवस अलग अलग मुद्दाओ पर चर्चा करवामां आवशे। बावड़ामां केन्सविले खाते चिंतन शिबिरनुं आयोजन करवामां आव्युं छे। આગળ વાત કરીએ વધુ એક બ્રેકિંગ ન્યૂઝ સામે આવી રહ્યો છે। પીએમ મોદીના ગુજરાત પ્રવાસમાં વધુ એક વખત બદલાવ આવ્યો છે। વડાપ્રધાનના ગુજરાત પ્રવાસમાં વધુ એક વખત બદલાવ આવ્યો છે। વડાપ્રધાન નરેન્દ્ર મોદીના ગુજરાત પ્રવાસમાં વધુ એક વખત બદલાવ આવ્યો છે। 29ને બદલે હવે તેઓ 28 મે ગુજરાત આવશે। વડાપ્રધાન 29 મે પહેલા આવવાના હતા, હવે 28 મે આવશે। सहकार महासम्मेलन ने वडाप्रधान संबोधन करशे। 28મી सवारे गांधीनगर में सम्मेलन आयोजन करवामां आव्युं छे, तेमां तेओ संबोधन करशे। सांजे राजकोटमां हॉस्पिटलना कार्यक्रममां तेओ हाजरी आपशे। वडाप्रधान गुजरातनी मुलाकाते आवी रह्या छे। 2 लाख पाटीदारोने संबोधन करशे। पीएम मोदीना गुजरात प्रवासमां फरी एक वखत बदलाव थयो छे। पहला वडाप्रधान 28મીના रोज गुजरातनी मुलाकाते आववाना हता, तेना बदले 29 મે મુલાકાતે આવવાના હતા, તેના બદલે 28 મે હવે તેઓ મુલાકાતે આવશે। 28મી સવારે ગાંધીનગરમાં સંમેલનમાં સંબોધન કરશે। 2 લાખ પાટીદારોને સંબોધન કરશે। ઉલ્લેખનીય છે કે એક તરફ વિધાનસભાની ચૂંટણી હવે જેમ જેમ નજીક આવી રહી છે, તેમ તેમ જે દિગ્ગજ નેતાઓ છે, કેન્દ્રીય નેતાઓ, તેમના ગુજરાતમાં ધામા પણ વધી રહ્યા છે। વડાપ્રધાન વધુ એક વખત ગુજરાતની મુલાકાતે આવી રહ્યા છે। सहकार महासम्मेलन में वडाप्रधान संबोधन करवाना छे। 28મી सवारे तेओ गांधीनगर आवी पहोंचशे। આગળ વાત કરીએ વધુ એક બ્રેકિંગ ન્યૂઝ સામે આવી રહ્યા છે। રાજ્યમાં છેલ્લા 24 કલાકમાં 33 નવા કોરોનાના કેસ નોંધાયા છે। છેલ્લા 24 કલાકમાં 33 નવા કેસ નોંધાયા છે। રાજ્યમાં કોરોનાના કુલ 214 એક્ટિવ કેસ નોંધાયા છે। 212 એક્ટિવ કેસનો આંકડો પહોંચ્યો છે, ત્યારે છેલ્લા 24 કલાકમાં 33 નવા કેસ નોંધાયા છે। રાજ્યમાં સૌથી વધુ 15 કેસ અમદાવાદમાં નોંધાયા છે। વડોદરા શહેરમાં 10 કેસ નોંધાયા, ગાંધીનગરમાં 6 કેસ નોંધાયા છે। સતત વધુ એક વખત કોરોનાના કેસો વધવાની શરૂઆત થઈ ગઈ છે। રાજ્યમાં સૌથી વધુ 15 કેસ અમદાવાદમાં નોંધાયા છે। સમગ્ર રાજ્યમાં 33 કેસ નોંધાયા, જેમાંથી અમદાવાદ જિલ્લામાં 15 કેસ નોંધાયા છે। ગુજરાતમાં સૌથી વધુ કેસો અમદાવાદમાં નોંધાઈ રહ્યા છે, ત્યારે વધુ એક વખત તંત્ર દોડતું થયું છે। વડોદરામાં 10 કેસ નોંધાયા છે, જ્યારે ગાંધીનગરમાં 6 કેસ નોંધાયા છે। સતત કોરોના કેસોમાં વધારો થઈ રહ્યો છે। એક્ટિવ કેસની સંખ્યામાં પણ વધારો થયો છે।
200 ने पार एक्टिव केस नो आंक पहुंचो। अगर बात करें एक महत्वपूर्ण समाचार सामे वराज छे, अदाणी ग्रुप की वधु एक छलांग सामे आवी छे। अदाणी ग्रुप द्वारा वधु एक छलांग अदाणी ग्रुप अंबुजा सीमेंट ग्रुप ने टेक ओवर करशे। सीमेंट कंपनी अंबुजा ने एसीसी ने टेक ओवर करशे। 81,000 करोड़ में डील थी छे। अदाणीए ट्वीट करी अने आ जानकारी आपी छे। एसीसी अने अंबुजा सीमेंट ने टेक ओवर करशे। भारतनी कहानी में अमारो विश्वास अडग छे। अदाणी ग्रुपनी वधु एक मोटी छलांग सामे आवी छे। सीमेंट कंपनी अंबुजा अने एसीसी ने टेक ओवर करशे। 81,000 करोड़ में आ डील करवामां आवी छे। अदाणीए ट्वीट करी अने आ जानकारी आपी छे। भारतनी कहानी में अमारो विश्वास अड़क छे। आ प्रकारनो ट्वीट तेमना द्वारा करवामां आव्यो छे। वधु एक छलांग अदाणी ग्रुपनी। વધુ એક બ્રેકિંગ ન્યૂઝ સામે વરાશ છે। આજે ઊંઝા ખાતે માતાજીની પાલખી નીકળશે। આજે ઊંઝા ખાતે ઉમિયા માતાની નગર યાત્રા નીકળશે। સવારે 8 વાગે ભવ્ય નગર યાત્રા નીકળવામાં આવશે। 3 કિલોમીટરથી પણ લાંબી નગર યાત્રા નીકળવામાં આવશે। ઊંઝા ખાતે ઉમિયા માતાની નગર યાત્રા નીકળશે। નગર યાત્રામાં 150 જેટલા ટેબ્લો પણ દર્શાવવામાં આવશે। नगर यात्रा में हजारों भक्तों जोड़ाशे। ऊंझा खाते आ नगर यात्रा नु आयोजन करवामां आव्युं छे। आजे ऊंझा खाते उमिया माताની नगर यात्रा निकळशे। सवारे 8 वागे भव्य नगर यात्रा निकाळवामां आवशे, जेमां हजारों की संख्या में भक्तों पण उपस्थित रहेशे। 3 किलोमीटर थी पण लांबी आ नगर यात्रा हशे। नगर यात्रा में 150 जेटला टेब्लो पण दर्शाववामां आवशे। नगर यात्रा में हजारों भक्तों जोड़ाशे। આજે ઊંઝા ખાતે ઉમિયા માતાની નગર યાત્રા નીકળશે, જેમાં હજારો ભક્તો જોડાશે। સવારે 8 વાગે નગર યાત્રાનો પ્રારંભ થશે। લગભગ 3 કિલોમીટર લાંબી આ નગર યાત્રા હશે। નગર યાત્રામાં હજારો ભક્તો પણ જોડાશે। ઊંઝા ઉમિયા મંદિરે આ નગર યાત્રા ઉમિયા માતાજીની નગર યાત્રા નીકાળવામાં આવશે। સવારે 8 વાગે તેનો ભવ્ય પ્રારંભ કરવામાં આવશે। 3 કિલોમીટર લાંબી આ નગર યાત્રા નીકળશે, જેમાં 150 જેટલા ટેબ્લો પણ દર્શાવવામાં આવશે। વાત કરીએ અંગે વધુ માહિતી માટે સંવાદદાતા અલ્પેશ આપણી સાથે ફોન લાઈન પર છે। અલ્પેશ, જે રીતે આજે ઊંઝા ખાતે ઉમિયા માતાજીની નગર યાત્રા નીકળવાની છે, શું વધુ માહિતી? જે શિવાંગીને ચોક્કસ જણાવી દઉં, મા ઉમિયા ની ગેવર્સ બાદ આવતીકાલ આજે ભવ્ય નગર યાત્રા નીકળશે। અને ઉમિયા ધામ ઊંઝા 2 વર્ષથી જે કોરોના કાળના કારણે નથી નીકળી શકતી, તે આ વર્ષે નીકળી શકશે। અને ઊંઝા નગર યાત્રાની વિવિધ વિસ્તારોની અંદર પરિભ્રમણ કરીને 3 કિલોમીટર જેટલી નગર યાત્રા લાંબી નીકળશે। અને નગર યાત્રામાં વધુ લોકો જોડાશે તેવું અનુમાન છે। અને નગર યાત્રામાં 150 થી વધુ ટેબલો150 જેટલા ટેબ્લો પણ દર્શાવવામાં આવશે।
આગળ વાત કરીએ કુંવરજી બાવળિયાની માઠી દશા બેઠી હોય તેવું લાગી રહ્યું છે. પહેલા તો તેમની પાસેથી મંત્રી પદ લઈ લેવામાં આવ્યું અને હવે અખિલ ભારતીય કોળી સમાજમાંથી તેમને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે. આ એ જ અખિલ ભારતીય કોળી સમાજ છે જેમાં ક્યારેક કુંવરજી બાવળિયા પ્રમુખ હતા. થોડા સમયથી અંદરખાને ભાજપથી નારાજ કુંવરજી બાવળિયા માટે આ નિર્ણય ઝટકા સમાન છે. કોંગ્રેસમાંથી ભાજપમાં આવી રાતોરાત મંત્રી બની ગયેલા બાવળિયા હાલમાં કોઈ મોટા પદ પર નથી. ચૂંટણી નજીક છે ત્યારે ભાજપમાં સતત ઘટતું રાજકીય પદ બાવળિયા માટે ચિંતાનો વિષય બન્યું છે. કુંવરજીભાઈ બાવળિયાની જે સમયકાળ છે એ 10/6/2021 દિવસથી પૂરો થઈ ગયો છે, એટલે અખિલ ભારતીય કોળી સમાજનો જે રજિસ્ટ્રેશન નંબર છે, એનો જે લેટર હેડ છે, એનું જે બેનર છે, એ બેનર એ પોતે વાપરી શકતા નથી, એટલે એનો ગેર ઉપયોગ. ખોડલધામ પ્રમુખ નરેશ પટેલની પાસના નેતાઓ સાથે બેઠક યોજાઈ હતી જેમાં હાર્દિક પટેલ, દિનેશ બંભણિયા અને અલ્પેશ કથિરિયા હાજર રહ્યા હતા. બેઠક બાદ નરેશ પટેલ પ્રેસ સંબોધી હતી અને કહ્યું રાજનીતિમાં પ્રવેશ અંગે આગામી બેઠક બાદ નિર્ણય લેવામાં આવશે. 5 દિવસ બાદ ફરી બેઠક યોજાશે. વધુમાં તેમણે કહ્યું કે સામાજિક બાબતે પણ ચર્ચા કરવામાં આવશે. યુવાન નેતા ખોડલધામ દર્શને શુભેચ્છા મુલાકાત અને સાથે સાથે સામાજિક બાબતો અને રાજકીય બાબતોની આગળની ચર્ચા આગળ શું થાય એના માટે થઈને આજે મિટિંગ માટે આવ્યા છે. અત્યારે થોડા સમયમાં અમે મિટિંગ શરૂ કરવાના છે. સામાજિક, રાજકીય, સામાજિક વિકાસ એ હું અમે વાતચીત કરી લઈ પહેલા. હજી આયોજકો ની ઈચ્છાની વાત છે, કોઈનું નામ લખે ન લખે એની ઉપર હોય છે. એટલે એમાં ખોડલધામ એક મુખ્ય માતૃ સંસ્થા છે લેવા પટેલ સમાજની, અને એનું નામ ન લખાણું હોય ત્યારે નરેશ પટેલ ગૌણ હોય છે, પણ ખોડલધામનું નામ ન આવે ત્યારે સ્વાભાવિક છે લોકો રોષે ભરાય અને વાત સામે આવે. અત્યારના લેવલે અમારું બહુ સ્પષ્ટ માનવું છે કે નરેશભાઈએ રાજકારણમાં જોઈન્ટ થવું જોઈએ, પરંતુ હાલના તબક્કે જે નરેશભાઈ તરફથી જે કંઈ વાતો કરવામાં આવી છે, જે પ્રસ્તાવના રજૂ કરવામાં આવી છે, એમાં અમે 2-5 લોકો નિર્ણય ન લઈ શકીએ એવી પરિસ્થિતિ ઊભી થઈ છે. એટલા માટે અમે કીધું છે કે આગામી દિવસોમાં થોડાક મોટા અને વધારે લોકો સાથે બેસીને આ બાબતની ચર્ચા કરવામાં આવે અને પછી આગળનો નિર્ણય લેવામાં આવે. અરે હું પાર્ટી જોડે કરેલી, મારે જાહેરમાં કરવાનો હોય. જરાય એવું નથી કીધું, જરાય મેં કહ્યું થઈ જશે, થઈ જશે. કોઈ સસ્પેન્સ નથી યાર, તમે લાંબી લાંબી ક્યાં ચર્ચા. આગામી વિધાનસભા ચૂંટણીને લઈ અને આમ આદમી પાર્ટી સક્રિય થઈ રહી છે. ઉમરગામથી અંબાજી સુધી પરિવર્તન રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જ્યાં ઉમરગામ ખાતે આપ પાર્ટીની રેલીમાં વિપક્ષે ઉભો કરેલો આ રેલી યોજાઈ હતી. રેલીના આયોજનની પરમિશનને મામલે રેલી અટકી પડી હતી અને તાત્કાલિક પરવાનગી મામલે દોડધામ મચી હતી, જ્યાં ઉમરગામના અકરા મારુતિ ખાતે પોલીસ દ્વારા રેલી અટકાવાઈ હતી. આગળ વાત કરીએ વધુ એક બ્રેકિંગ ન્યૂઝ સામે પ્રાચ્ય. કેરળ તરફથી કેરળના અનેક જિલ્લાઓમાં વરસાદ નોંધાયો છે. કેરળના અનેક જિલ્લાઓમાં ભારે વરસાદ શરૂ થઈ ગયો છે. એર્નાકુલમ, ઇડુક્કી સહિતના જિલ્લાઓમાં રેડ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. હવામાન વિભાગે ભારે વરસાદની આગાહી વ્યક્ત કરી છે. તેની વચ્ચે હાલ વરસાદની શરૂઆત થઈ ગઈ છે. 4-5 દિવસ અનેક વિસ્તારમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગની ભારે વરસાદની આગાહીના વચ્ચે આજથી વરસાદની શરૂઆત થઈ ગઈ છે, તો હજુ સુધી 4-5 દિવસ સુધી આ વરસાદ માટે એલર્ટ આપવામાં આવ્યું છે. રેડ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. એર્નાકુલમ અને ઇડુક્કી સહિતના જિલ્લાઓમાં રેડ એલર્ટ અપાયું છે. કેરળના અનેક જિલ્લાઓમાં વરસાદ શરૂ થઈ ગયો છે. હવામાન વિભાગની ભારે વરસાદની આગાહીની વચ્ચે વરસાદની શરૂઆત થઈ ગઈ છે.
હવામાન વિભાગે ભારે વરસાદની આગાહી વ્યક્ત કરી છે તો કેટલાક વિસ્તારોમાં રેડ એલર્ટ પણ આપી દેવામાં આવ્યું છે। વાત કરીએ રાજકોટની તો રાજકોટના કાલાવાડ રોડ પર ગંભીર અકસ્માત સર્જાયો હતો જેમાં કોસ્મોપ્લેક્સ સિનેમા પાસે ફોર્ચ્યુનર કારે બાઇક સવારને અડફેટે લીધો હતો। આ અકસ્માતમાં વાહન ચાલક તેની એક્ટિવા સાથે 5 ફૂટ સુધી ઉછળ્યો હતો અને તેની એક્ટિવા ચાલકને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો। આ અકસ્માતની ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે। વાત કરીએ જામનગરની, જામનગરમાં એક કલાકના ગાળામાં ઓનર કિલિંગની ડબલ ઘટનાથી સનસનાટી મચી જવા પામી છે। એક વર્ષ પૂર્વે ક્ષત્રિય પરિવારની યુવતી સાથે પ્રેમ લગ્ન કરનાર ચારણ યુવાનનું ક્ષત્રિય પરિવારના સભ્યો દ્વારા ઢીમ ઢાળી દેવામાં આવ્યું છે તો બીજી બાજુ યુવકના પરિવારજનોએ હત્યારાઓના ઘરે પહોંચી અને એક મહિલાનું ઢીમ ઢાળી દીધું હોવાની વિગતો સામે આવી છે। આ ઘટનાના પગલે પોલીસ દ્વારા તાત્કાલિક તપાસ હાથ ધરી અને બંને પક્ષના આરોપીઓને ડિટેન કરી લેવામાં આવ્યા હતા। બંને જો બંને મર્ડર છે, બંનેનો જો મેટર છે એ પ્રેમ સંબંધ છે અને જો મરણજનાર છે આનું નામ સોમરાજ છે અને સોમરાજ અને સામને જો મરણજનાર છે અને સોમરાજની સાસુ છે। બંને મર્ડર પ્રેમ સંબંધને લઈને અને થયા છે અને પોલીસની કાર્યવાહી ચાલુ છે અને આરોપી હે પકડાઈ ગયેલ છે અને આગળની તપાસ એવો ચાલુ છે। વાત કરીએ સુરતની તો સુરતમાં રોમિયોને લોકોએ જાહેરમાં માર મારતો હોવાનો વિડીયો સામે આવ્યો છે। ઉલ્લેખનીય છે કે યુવકે વિદ્યાર્થિનીને લવ લેટર આપવાનો પ્રયાસ કર્યો હતો જેને લઈ અને લોકોએ જાહેરમાં રોમિયોને મેથી પાક ચખાડ્યો હતો તો લિંબાયત પોલીસે રોમિયોની ધરપકડ કરી હતી અને આગળની કાર્યવાહી હાથ ધરી છે। ગ્રેજ્યુએટ થયેલા યુવાને પીએચડી થયેલી એક મહિલાને વોટ્સએપ પર બીભત્સ મેસેજ કર્યો હોવાનો મામલો સામે આવ્યો છે। આ મામલે સાયબર ક્રાઇમ બ્રાન્ચે આરોપી સેફસન ઓફ સલીમ જલાલુદ્દીન શેખ નામના વ્યક્તિની ધરપકડ કરી લીધી છે। ઉલ્લેખનીય છે કે આરોપી અને યુવતી વચ્ચે બીએની પરીક્ષા દરમિયાન નંબરની આપ લે કરવામાં આવી હતી અને આરોપીએ અવારનવાર મહિલાને કોલ કર્યા હતા પરંતુ મહિલાએ ફોન નહીં ઉપાડતા આરોપીએ મહિલાને વોટ્સએપ પર વિભત્સ મેસેજ મોકલ્યા હતા ત્યારે મહિલાએ પોલીસ ફરિયાદ નોંધાવતા સાયબર ક્રાઇમ બ્રાન્ચે આરોપીની ધરપકડ કરી લીધી છે। એક બેનને વોટ્સએપ ઉપર બીભત્સ ફોટા કે એ મોકલવાનો એક બનાવ હતો જેના સંદર્ભે તે બહેને તેને પૂછેલ એની આઈડેન્ટિફિકેશન વિશે પણ કંઈ તેણે કોઈ આઈડેન્ટિફિકેશન નહીં આપતા તેણે આ પ્રકારની પ્રવૃત્તિ ચાલુ રાખેલ જેનું સંદર્ભે બહેને અત્રે ફરિયાદ આપેલ જેનું ડિટેક્શન અત્રેના પીઆઈ શ્રી ગમાર સાહેબના હોય કરેલ અને તે અનુસંધાને આરોપી સૈફ સન ઓફ સલીમ જલાલુદ્દીન શેખ નામના ઇસમને ગઈકાલ રોજ પકડવામાં આવેલ છે। અમદાવાદથી વધુ એક અજીબ ઘટના સામે આવી છે જેમાં આશીષ ગુદવાણી નામના યુવક દ્વારા એક ડિવોર્સી મહિલાને અપશબ્દોવાળા મેસેજ મોકલાવ્યા હતા। જોકે આ ઘટનાની શરૂઆત આશીષ ગોધવાણી દ્વારા મોકલેલા ઇન્સ્ટાગ્રામ રિક્વેસ્ટને મહિલા દ્વારા રિજેક્ટ કરતા યુવકે બદલું લેવા ફેક એકાઉન્ટ બનાવી અપશબ્દો ભર્યા મેસેજ કર્યા હતા। આ સમગ્ર મામલે યુવતી દ્વારા ફરિયાદ નોંધાતા આશીષની ધરપકડ કરી લેવામાં આવી છે। પોલીસ દ્વારા પૂછપરછ કરતા સામે આવ્યું છે કે તે ગ્રાફિક્સ અને પ્રિન્ટિંગનું કામ કરે છે પરંતુ સમય પસાર થવા માટે આ હરકત કરી હતી। ઇન્સ્ટામાં એક ફરિયાદી બેન છે તેઓ ફરિયાદી બેનને ઇન્સ્ટામાં ફ્રેન્ડ રિક્વેસ્ટ આવેલી
તો એ ફ્રેન્ડ રિક્વેસ્ટ ન સ્વીકારતા તેને સામેથી પૂછેલું કે ભાઈ હું હાર્યું. આમ પૂછતા રિક્વેસ્ટ મોકલનાર વ્યક્તિએ તેઓને બીભત્સ ગાળો આપેલી અને હેરાન પરેશાન કરવાનું ચાલુ કરેલું, જેને કારણે તે બેને ફરિયાદ આપતા તપાસના અંતે આરોપીને એરેસ્ટ કરવામાં આવેલ છે. ગઈકાલ સદર આરોપી મૂળ ગ્રાફિક્સનું કામ કરનારો વ્યક્તિ છે અને તેનું પોતાનું પ્રિન્ટિંગનું કામ છે. સદર ઈસમનું નામ આશીષ સન ઓફ ભીષ્મકુમાર ગોધવાણી છે. આ વ્યક્તિને આ બેન સાથે કોઈ સીધો સંબંધ નથી, પરંતુ તેણે રેન્ડમલી ઇન્સ્ટા ઉપર આ રીતે રિક્વેસ્ટ મોકલેલી. આગળ વાત કરીએ વધુ એક બ્રેકિંગ ન્યૂઝ સામે વ્રાજ્ય. વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજે નેપાળની મુલાકાતે છે. વડાપ્રધાન આજે નેપાળના પ્રવાસે છે. પીએમ મોદી માયાદેવી મંદિરમાં દર્શન કરશે. વડાપ્રધાન આજે નેપાળની મુલાકાતે છે. ભગવાન બુદ્ધના જન્મસ્થળની પણ વડાપ્રધાન મુલાકાત લેશે. પીએમ મોદી માયાદેવી મંદિરમાં દર્શન કરશે અને ભગવાન બુદ્ધના જન્મસ્થળની મુલાકાત લેશે. વડાપ્રધાન આજે નેપાળની મુલાકાતે છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજે નેપાળના પ્રવાસે છે. તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી માયાદેવી મંદિરમાં દર્શન કરશે, માતાજીના આશીર્વાદ મેળવશે અને સાથે જ ભગવાન બુદ્ધના જન્મસ્થળની પણ તેઓ મુલાકાત લેવાના છે. બીકેયુમાં ટિકેત ભાઈઓ સામે ખુલ્લો બળવો થઈ રહ્યો છે. ખેડૂત આંદોલનના અગ્રણી ચહેરો એવા રાકેશ ટિકેતને પોતાની પાર્ટીએ જ બહાર કર્યા છે. મહેન્દ્રસિંહ ટિકેતની પુણ્યતિથિ પર લખનૌમાં એક કાર્યક્રમમાં આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ટિકેત ભાઈઓ પર ખેડૂત આંદોલન દરમિયાન રાજકીય મુદ્દાઓમાં ઝંપલાવી અને ખેડૂતોને નુકસાન પહોંચાડવાનો આરોપ મૂકવામાં આવ્યો છે. જાણવા બાબત એ છે કે ચૌધરી મહેન્દ્રસિંહ ટિકેત દ્વારા રચાયેલા યુનિયનમાં તેમના પુત્રો નરેશ ટિકેત અને રાકેશ ટિકેત મુખ્ય નેતા હતા, પરંતુ હવે રાકેશ ટિકેત નેતૃત્વમાં એક નવું સંગઠન રચાયું છે, જે માત્ર ખેડૂતોના પ્રશ્નો વિશે જ વાત કરશે. કોંગ્રેસની ચિંતન શિબિરમાં સિનિયર નેતા રાહુલ ગાંધીએ કહ્યું કે ડિપ્રેશનમાં ન આવી જતા લડાઈ હજી લાંબી છે. રાહુલે નેતાઓને પ્રોત્સાહિત કરવા માટે પ્રયાસો કર્યા હતા. તેમણે કહ્યું કે શોર્ટકટથી નહીં પણ પરસેવો પાડવો પડશે, ત્યારે જનતા સાથે જોડાઈશું. પાર્ટી જ જનતાના પ્રયાસથી બની છે, આ જ આપણું ડીએનએ છે. મને કોઈ ડર નથી. મેં જીવનમાં એક રૂપિયો કોઈની પાસેથી લીધો નથી. કોઈ ભ્રષ્ટાચાર મેં કર્યો નથી. હું સત્ય બોલવાથી નથી ડરતો, તેમણે આગળ કહ્યું હતું.